આજે એક ગીત રજૂ કરવું છે અને આ ગીત એવા સંદર્ભમાં છે કે ઘણા લોકો આપણી આસપાસ એવા હોય કે જેને પોતાની લીટી મોટી કરવાની આવડત ન હોય એટલે બીજાની લીટી નાની કરવા મથ્યા કરતા હોય. ત્યારે આવા વ્યક્તિઓ કે જેને બીજાનું શુભ જોઈને ચિંતા થવા માંડે અને તે જેનું શુભ થતું હોય એના શુભમાં આડા પથ્થર નાખવા, વિઘ્ન નાખવા, તેની પ્રતિભાને ખરડવાના પ્રયાસો કરે, તેના વિશે ખોટી અફવાઓ કે વાતો ફેલાવવાના પ્રયત્નો કરે અથવા તો તેને વખોડે, વગોવે, પરંતુ ખરેખર જે વ્યક્તિનું ધ્યાન પોતાના માર્ગ તરફ કેન્દ્રિત હોય છે, પોતાના લક્ષ્ય તરફ કેન્દ્રિત હોય છે, તેને કોઈ વિકસતા અટકાવી શકતું નથી અને એને બીજા કોઈના કંઈ પણ કહેવાથી ફરક પડતો નથી. તો પડતો નહીં ફેર એવું એક શીર્ષક સાથેનું આ ગીત છે. આશા છે કે આપ સૌને પસંદ આવશે. અમૂલું મોતી માનો તો અમે મોતી છીએ અને માટી માનો તો અમે માટી. અમૂલું મોતી માનો તો અમે મોતી છીએ ને સાવ માટી માનો તો અમે માટી. તમને મુબારક એ તમારું માનવું ને અમને અમારી આ લેર, હવે પડતો ના અમને કઈ ફેર. તમને મુબારક એ તમારું માનવું ને અમને અમારી આ લેર, હવે પડતો ના અમને કઈ ફેર. તડકો ને છાંયો તો આવે ને જાય વળી એનાથી શાને તે ડરીએ. શ્વાસમાં સુગંધ ભરી જીવનને માણીએ, મોત પેલા શાને તે મરીએ. હૈયે હળવાસ લઈ ફરતા રહીએ ને અમે કરીએ સૌ ગમતી રે ગેલ, હવે પડતો ના અમને કઈ ફેર. હૈયે હળવાશ લઈ ફરતા રહીએ ને અમે કરીએ સૌ ગમતી રે ગેલ, હવે પડતો નહીં અમને કઈ ફેર. પાનખરે સુકાયેલ ઝાડવા જુઓ ને વસંતે કેવા તે ખીલે. સૂકી વસુધા પણ હરખી હરખીને પછી વાસંતી વાયરા ઝીલે. ખરવું ને ખીલવું તો કુદરતનો ક્રમ, એમાં જિંદગીથી કરવું શું વેર. ખરવું ને ખીલવું તો કુદરતનો ક્રમ, એમાં જિંદગીથી કરવું શું વેર, હવે પડતો નહીં અમને કઈ ફેર. બાગના સૌ ફૂલ કેવા સંપીને મહેકાવે માળીનું આખું એ ઉપવન. થઈએ ઉદાત જરા મહેકી જવાને તો બનશે સુવાસિત આ જીવન. મોગરાની મહેકથી પીડાઈ ક્યાં કદી, ગલગોટે પીધા છે ઝેર, હવે પડતો નહીં અમને કઈ ફેર, હવે પડતો નહીં અમને કઈ ફેર. આપણે તો ડગલાઓ આપમેળે માંડીએ, પારકી આશાએ ક્યાં માર્ગ કંડારીએ. આપણે તો ડગલાઓ આપમેળે માંડીએ, પારકી આશે ક્યાં માર્ગ કંડારીએ. મન મૂકીને મોજા જીવતરની માણીએ, બસ માધવની માથે હો મેર, હવે પડતો ના અમને કઈ ફેર, હવે પડતો ના અમને કઈ ફેર. અમૂલ મોતી માનો તો અમે મોતી છીએ ને જો માટી માનો તો છીએ માટી. તમને મુબારક એ તમારું માનવું ને અમને અમારી આ લેર, હવે પડતો નહીં અમને કઈ ફેર, હવે પડતો નહીં અમને કઈ ફેર.